નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. તમે બધા કુશળ હશો અને કુશળ રહો એવી મા સરસ્વતી પાસે પ્રાર્થના. ઓનલાઈન એજ્યુકેશન વિડીયોમાં આપણે અભ્યાસક્રમની શરૂઆત કરીએ ત્યારે બીજા સેમનું પ્રથમ પદ્ય છે જે તેનું નીતિ એ દોહે, એ આપણા હિન્દી સાહિત્યના મહાન જેને કવિ કહી શકીએ અને એ સમયના એક અનુભવી વ્યક્તિ જે અકબરના દરબારના નવરત્નોમાંના એક હતા એવા અહીં રચિત નીતિ કે દોહે કાવ્ય છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે દુહાઓ એવી વસ્તુ છે કે દુહા છે ગુજરાતીમાં પણ એટલા પ્રખ્યાત છે અને હિન્દીમાં પણ એટલા પ્રખ્યાત છે. દોહા છે એ બબે કે ત્રણ ત્રણ લીટીના હોય છે અને એમાં આપણને ઘણું બધું શીખવા મળે છે, સમજવા મળે છે. તો જોઈએ કાવ્ય તે હિન્દી કે દોહે. કાવ્યના કવિ છે તો કવિ પરિચયમાં સૌપ્રથમ આપણે જોઈએ તો કવિનું નામ છે અબ્દુલ રહીમ ખાન ખાના. કે ભાઈ રહીમનું પૂરું નામ કવિ પરિચયમાં જોઈએ તો પૂરું નામ છે અબ્દુલ રહીમ ખાન ખાના. ઉનકે પિતા કા નામ બેરમ ખાન થા, એમના પપ્પા છે એ એમનું નામ બેરમ ખાન હતું. જ્ઞાતિએ તેઓ મુસ્લિમ એટલે કે મુસલમાન હતા. માનવામાં આવે છે કે લગભગ 1553 માં એમનો જન્મ થયો હતો રહીમનો અને મૃત્યુ 1626 માં એમનું મૃત્યુ થયું હતું. બરાબર, રહીમ વિશે જાણીએ તો એમના પિતા છે એમ એ સમયના મુગલ સમ્રાટ જે ભારત વર્ષનો સમ્રાટ ગણાતા હતા અકબર બાદશાહ એમના અભિભાવક એટલે કે એમના નજીકના એમના સલાહકાર માર્ગદર્શક અને એમના હિતેચ્છુ હતા. અકબર છે એમના દરબારમાં રહીમ નવ રત્નોમાંના એક હતા. બરાબર, એમની કાર્યક્ષમતા અને બુદ્ધિમત્તાથી પ્રભાવિત થઈ અને રહીમને અકબર રાજાએ પોતાના દરબારમાં મહામંત્રી તરીકે પદ આપેલું. બરાબર, જોઈએ તો રહીમ છે એમના ઉત્તમ કાર્યોના કારણે રાજ્યમાં પણ એમનો હોદ્દો ખૂબ જ ઊંચો હતો અને એની સાથે સાથે એમનું જીવનાનુભવ એવો હતો કે જે વ્યક્તિ દેશના ભારત વર્ષના મહાન સમ્રાટની સાથે જો રહેતો હોય તો સંતાને સ્થાન નથી કે એ વ્યક્તિ મહાન હોય. તો એ સંસ્કૃત છે, અરબી છે અને ફારસી ભાષાના જાણકાર હતા, સારી વિદ્વતા ધરાવતા હતા. એની સાથે સાથે એ દાનીના રૂપમાં સુવિખ્યાત એટલે કે પ્રખ્યાત હતા. એમનું મન એમનું હૃદય ખૂબ જ દયાળુ હશે, દાનવીર હશે અને એમનામાં જોઈએ એમના કાર્યોની અંદર જીવનના જે વ્યવહાર જ્ઞાન છે એ વધારે જોવા મળે છે. અને એમણે જે એમની જે કવિતાઓ અને દુહાઓ અને જે પદાવલીઓની રચના કરી છે એ રહીમ સત્સઈ નામનું જે પુસ્તક છે એ પુસ્તકમાં સંપાદિત કરવામાં આવી છે. આપણે જોઈએ તો કે આ દુહાઓની શરૂઆત કરતા પહેલા આપણે કે ભાઈ ઘણી બાબતો હોય છે નાની નાની પણ આપણને ટૂંકમાં ઘણું બધું સમજાવી દેતી હોય છે. તો રહીમે પણ પોતાના જીવન અનુભવોને દુહા રૂપે વ્યક્ત કરી અને લોકોને માર્ગદર્શન આપ્યું છે, સલાહ આપી છે અને લોકોને એમાંથી કઈ પ્રેરણા મળી રહે જીવન જીવવાની અને લોકો એકબીજાને મદદરૂપ થાય, એકબીજાને સમજી શકે એવી એમની દુહાઓમાંથી આપણને બધી માહિતીઓ મળે છે. જોઈએ પ્રથમ દુહો. તરવર ફલ નહીં ખાત હૈ, સરવર પીબહી નહીં પાને, કહી રહી પર કાજ હી સંપત્તિ સતી સુજાન. રહીમ એમ કે છે કે તરવર એટલે વૃક્ષો, કે ભાઈ વૃક્ષ છે એ ક્યારે પોતાના ફળો ખાતા નથી, સરોવર છે એ ક્યારે પોતાનું જળ એટલે કે પાણી પીતું નથી. જળ, પાણી, નીર, અમૃત, સલીલ, અંબુ આ બધા જળના વારી આ જળના સમાનાર્થી શબ્દો છે. તો સરોવર છે એ
ક્યારે પોતાનું પાણી પીતું નથી. રહીમ એમ કે છે કે જે વ્યક્તિ પાસે સંપત્તિ છે, ધન સંપત્તિ છે, તેની પાસે ઐશ્વર્ય છે, એ ધન સંપત્તિ જ્યારે બીજાના હિત માટે, બીજાના કલ્યાણ માટે વાપરવામાં આવે તો એ વ્યક્તિ સાચો સજ્જન છે, એ સદગુણી વ્યક્તિ છે, એવું રહીમનું કહેવું છે. એટલે પ્રથમ દુહાની અંદર રહીમ એવું કહે છે કે વૃક્ષો ક્યારેય પોતાના ફળ ખાતા નથી, સરોવર ક્યારેય પોતાનું જળ પીતું નથી. એવી જ રીતે જો સજ્જન વ્યક્તિ પાસે રહેલી સંપત્તિ છે એ બીજાના કાર્ય માટે, બીજાના હિત માટે જો વપરાય તો એ સાચો સજ્જન છે. અથવા કે જે વ્યક્તિ પાસે સંપત્તિ રહેલી છે, ધન રહેલું છે, એ બીજાના કલ્યાણ માટે, લોક કલ્યાણ માટે વપરાય તો જ એ સાચો સજ્જન વ્યક્તિ છે. બરોબર, એવું પેલા દુહામાં સમજાવ્યું છે. બીજા દુહામાં જોઈએ, કહી રહીમ સંપત્તિ સંગે બનત બાબત બહુ રી વિપત્તિ કસોટી જે કસે એ સાચે ની. રહીમ એમ કે છે કે આ દુહાની અંદર કે જ્યારે તમારી પાસે સંપત્તિ હોય છે, ધન હોય છે, ત્યારે એન કેન પ્રકાર કોઈ ને કોઈ કારણોસર આપણા મિત્રો થતા હોય છે, સગાઓ થતા હોય છે, સ્નેહીઓ થતા હોય છે. શું કામ કે આપણી પાસે સંપત્તિ હોય છે. મિત્રો જોજો, ત્યારે તમારી પાસે આપણે આપણા જીવનનો અનુભવ કરીએ કે ત્યારે તમારી પાસે સ્કૂલની અંદર તમારા નાના નાના ભાઈ બહેનો હશે, જોજો તમારી પાસે સારો નાસ્તો હશે તો પણ મિત્રો તમારી પાસે દોડતા હશે, અથવા કે તમારી પાસે કઈ સારું રમકડું હશે, અથવા કે કઈ સારી બુક્સ હશે, નોટ હશે, અથવા કોઈ પણ નવી વસ્તુ તમે ક્લાસરૂમની અંદર લાવ્યા હશો તો ઝડપથી તમારા મિત્રો થશે. બરોબર, આપણે ઉદાહરણ લઈએ, બરોબર, હામિદ કા ચિમટા. તો હામિદની પાસે જયારે લોખંડનો ચિમટો આવી જાય, ચીપીઓ આવી જાય છે, ત્યારે એના બધા મિત્રો હામિદના મિત્રો બની જાય છે. એવી જ રીતે રહીમ સમજાવવા માંગે છે કે જ્યારે તમારી પાસે સંપત્તિ હોય છે, ધન હોય છે, ત્યારે એમ કે પ્રકાર રીતે લોકો તમારા મિત્રો બનવા માંગે છે અથવા બની જાય છે. પણ જ્યારે વિપત્તિના સમયે, મુશ્કેલીના સમયે ખરો ઉતરે, એટલે કે જ્યારે તમારી ઉપર કોઈ પણ મુસીબત આવે અને મુસીબતની સમયે તમારી બાજુમાં ઉભા રહે, તમારી સાથે ઉભો રહે અને તમારી મુસીબતને પોતાની મુસીબત સમજે, એ જ સાચો મિત્ર છે. એટલે પેલી આપણે ગુજરાતીની પંક્તિ યાદ કરીએ કે મિત્ર કેવો હોય, તો કે ઢાલ શરીફ હોય, સુખમાં પાછળ પડ્યો રહે અને દુઃખમાં આગળ હોય. તો મિત્ર કેવો હોવો જોઈએ, હંમેશા સુખમાં પાછળ રહે પણ દુઃખમાં હંમેશા મિત્રની આગળ હોય, એવો સાચો મિત્ર હોવો જોઈએ. તો રહીમ પણ અહીંયા એ જ સમજાવે છે કે જ્યારે તમારી પાસે ધન સંપત્તિ હોય છે, ઐશ્વર્ય હોય છે, ત્યારે ઘણા બધા મિત્રો બને છે, સગાઓ સ્નેહીઓ બનવા માટે પ્રયત્ન કરે છે અને બને પણ છે. પણ જ્યારે તમારી પાસે કસોટી એટલે કે મુશ્કેલી આવે અને મુશ્કેલીના સમયે કસોટીમાં જે સાચો ઉતરે છે એ જ સાચો મિત્ર છે. ત્યાર પછીનો ત્રીજો દુહો જોઈએ. રહીમણ દેખી પડે તો લઘુનતીજીએ ગાળી, જહા કામ આવે સુઈ કા કરે તલવારી. રહીમ એમ કહે છે કે આપણે મોટા માણસોને જોઈએ અને નાના માણસની અવગણના કરવી જોઈએ નહીં, અથવા કે એને તિરસ્કૃત કરવો જોઈએ. બરોબર, નાના માણસને તિરસ્કૃત કરવો ન જોઈએ, એની અવગણના ન કરવી જોઈએ. શું કામ કે જ્યાં સુઈ કામ આવે છે, આપણે બધાને ખબર છે કે આપણી બહેન છે, દાદી છે, માં છે, અથવા આપણા ભાઈ છે, ઘરના જે મોટા વ્યક્તિઓ છે, કોઈ પણ કપડું ખાધ્યું હોય તો એને સાંધવા માટે નાની અમથી સોય અને દોરો લઈ અને એને સીવવા માટે બેસી જાય છે. બરોબર, એટલે કે જ્યાં સુઈ કામ આવે છે, બરોબર, ત્યાં તલવાર કામ આવતી નથી. તો કે જ્યાં સુઈ કામ આવે ત્યાં તલવાર શું કરી શકે, એટલે કે જ્યાં નાનો માણસ, રહીમ એમ કહે છે કે જ્યાં નાનો માણસ કામ આવે છે ત્યાં મોટો માણસ કશું કરી શકતો નથી. એટલે રહીમ આપણને એ શીખવાડે છે કે આપણે નાના માણસની ક્યારેય અવગણના કરવી જોઈએ નહીં. નાના માણસને પણ સમાન દરજ્જો આપ્યો છે અને મોટા માણસને પણ સમાન અધિકાર જીવવાનો, એમને પણ માન આપવું જોઈએ અને મોટા માણસને પણ માન આપવું જોઈએ.
એટલે રહીમ આપણને શીખવાડે છે કે જ્યાં સુઈ કામ આવે છે એટલે કે નાનો માણસ કામ આવે છે ત્યાં મોટો માણસ કામ આવી શકતો નથી, એવું એમણે ત્રીજા દુહામાં સમજાવ્યું છે. રહીમ એમ કે છે કે નાના માણસની ક્યારેય અવગણના કરવી જોઈએ નહીં, બરોબર. શું કામ? તો કે જ્યાં નાનો માણસ કામ આવે છે એટલે કે સુઈ જ્યાં કામ આવે છે ત્યાં તલવાર શું કરી શકે, બરોબર. વિચાર કરો કે આપણો શર્ટ અથવા કે કોઈ કપડું ફાટ્યું છે, હવે ખાલી કલ્પના કરજો મિત્રો કે આપણે એ સુઈ લઈ અને ગોળું લઈ અને સીવા બેસીએ તો એ કપડું ફર્સ્ટ ક્લાસ આમ સંધાઈ જશે અને વ્યવસ્થિત આપણે એને પહેરી શકશું, સારું લાગશે. પણ આપણે એમ કહીએ કે આ કપડું મારે તલવારથી અણીથી છે એમાં છિદ્ર એટલે બોલ પાડી અને ગોળાથી સીવવું છે, તો મિત્રો વિચાર કરો એ કપડું પહેરવા લાયક રહેશે ખરું કે વધારે એ ફાટી જશે કે તૂટી જશે? એટલે કે ત્યાં મોટો માણસ કામ આવતો નથી. જીવનના અનુભવ લઈએ તો જીવનના અનેક અનુભવો એવા છે કે આપણને, તમે તો જે નાના છો પણ છતાં વ્યવહારું જ્ઞાન તમારામાં ઘણું સારું છે, એટલે આપણને ખ્યાલ જ છે કે જ્યાં નાનો માણસ કામ આવે ત્યાં મોટો માણસ કશું કરી શકતો નથી. એટલે રહીમ આપણને એ શીખવાડે છે કે નાના માણસને પણ આપણે માન સન્માન આપવું જોઈએ. ચોથો દુહો છે, દિન સંપો લખન હે દિનહી લખે ન કોઈ, જો રહીમ દિનહી લખે દિલ સંબંધો સંપો. રહીમ જે આ દુહામાં એમ કે છે કે ગરીબ લોકો છે, એ ગરીબ લોકો બધાની સામે આશાભરી દ્રષ્ટિથી આશાભરી નજરથી જોતા હોય છે, બરોબર. પણ રહીમ એમ કહે છે કે ગરીબ લોકો તરફ જે વ્યક્તિ માનથી સન્માનથી અથવા કે ગરીબ લોકોને પોતાના કરે, બરોબર, ગરીબ લોકોને પોતાના કરીને રાખે એ વ્યક્તિ ગરીબ લોકોને માન આપે સન્માન આપે અને ગરીબ લોકોને પોતાના માનીને સાથે રાખે એ વ્યક્તિ ઈશ્વર સમાન હોય છે, બરોબર. દિન દિન એટલે ગરીબ, દિન બંધુ એટલે બંધુ એટલે ભગવાન, બરોબર. ઈશ્વર સમાન અર્થ કે જે ગરીબ લોકોને પોતાની સાથે સમાન રીતે રાખે છે એ ઈશ્વર સમાન હોય છે. મનુષ્ય ભગવાનને આ સૃષ્ટિની સર્વશ્રેષ્ઠ જો કૃતિ બનાવી હોય, કોઈ બી વસ્તુ બનાવી હોય તો માનવ મનુષ્ય છે સર્વશ્રેષ્ઠ બુદ્ધિશાળી પ્રાણી છે, બરોબર. પણ આપણે અહીંયા આવી અને જે આ આડા પડ્યા છે ઊંચ નીચના જે ભેદભાવો છે અને નાનો ને મોટો ને આ પૈસા વાળા ગરીબ, રહીને કે છે કે મનુષ્ય દરેક વ્યક્તિ સમાન છે અને ગરીબ હોય કે પૈસાદાર હોય દરેકને સમાનતાનો અધિકાર છે છે છે. એટલે રહીને કે છે કે જે વ્યક્તિ ગરીબની ગરીબને પોતાની સાથે રાખે છે, ગરીબનું ધ્યાન રાખે છે એ ઈશ્વર સમાન વ્યક્તિ છે. ખીરા કોમો કાટ કે મલિયન મોલ લગાય, રહીમન કરીએ મુખન કી ચલીએ યહી સજા. ખીરા એટલે કાકડી, આપણે શિયાળો વધારે ચાલી રહ્યો છે મિત્રો, તો આપણે બજારની અંદર બધા જોઈએ છે કાકડી ખાવાની, બરોબર. મૂળા છે, ગાજર છે, કાકડી છે, ખૂબ જ વેચાય છે અને અત્યારે શિયાળાની અંદર આપણે એમનો સલાડ કરીને, બરોબર, અથવા ગોળ ચક્કર કરી અને એના ઉપર નમક લગાવી મીઠું લગાવી અને આપણે ભોજનમાં એટલે કે ખોરાકમાં લેતા હોય છે બપોરે સાંજે, બરોબર, નાસ્તામાં, બરોબર, અથવા કે જ્યારે પણ ભૂખ લાગે ત્યારે આપણે કાકડી ખાતા હોઈએ છે. તો ખીરા તો કે કાકડી, ખીરા કો મું કાટ કે એટલે કે જ્યારે આપણે કાકડી ખાવા બેસીએ છીએ મિત્રો, જોજો ખબર નથી આપણને પણ આપણે એનો આગળનો ભાગ પહેલા ચાકુથી કાપી નાખીએ છીએ, બરોબર, અને પછી એના ગોળ ટુકડા કરી અને એના ઉપર આપણે મીઠું લગાવીને ખાઈએ છીએ. તો ખીરાકા મું કાટ કે એટલે કે કાકડીનું મોઢું કાપીને પછી એના ઉપર મલિયલ એટલે કે મીઠું કે એના ઉપર આપણે મીઠું નમક લગાવીએ છીએ. રહીમ એમ કહે છે કે કડવા જે કડવા મોઢા વાળા છે, બરોબર, આવા લોકોની આજ સજા છે, એમનું મોઢું કાપીને એના ઉપર નમક લગાડવું એ સમાજ ઉપર કટાક્ષ કર્યો છે કે કડવા મોઢા વાળા એટલે કે ખરાબ મોઢા વાળા વ્યક્તિ, બરોબર, ખરાબ વર્તન વાળા વ્યક્તિઓની આવી જ સજા હોય છે, બરોબર.
તો મિત્રો આજે અહીંયા સુધી જે ચાર મુદ્દા બાકી છે એ આપણે નેક્સ્ટ વિડિયોમાં સમજીશું. આજે આપણે જે પાંચ દુઆ સમજ્યા એ વિડિયોમાં ધ્યાનપૂર્વક સાંભળી વિશ્રામજી અને એમનું અભ્યાસ કરી